સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના હિંમતનગર અમદાવાદ નેશનલ હાઈવે 8 પર પ્રાંતિજના વડવાસા પાટિયા પાસે ઇકો કાર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારમાં સવાર પ્રાંતિજ નગરપાલિકાના પૂર્વ મહિલા પ્રમુખ સુંદરબેન તુલસીભાઈ કહાડનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું, તેમજ અન્ય 6ને ઈજાઓ પહોંચતા 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાંતિજના વડવાસા પાટિયા પાસે દેગામથી લૌકિક ક્રિયામાં જઈને આવતી ઇકો કાર જીજે 9BB9217 અને ચિલોડા તરફથી આવતી કાર GJ09BE0684 વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જોકે બંને કાર પ્રાંતિજની હતી, તો અકસ્માત એટલો બધો ભયંકર હતો કે રેનોલ્ટ કેવિડ કંપનીની કાર રોડની વચ્ચે આવેલ ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને ડિવાઈડર વચ્ચે આવેલ ઝાડ કારનું પતરું ચીરીને ઝાડ વચ્ચોવચ આવી ગયું હતું. તો ઇકો કારમાં સવાર નગરપાલિકાના પૂર્વ મહિલા સુંદરબેન તુલસીભાઈ કહાડનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નિપજ્યું હતું. તો ઇકો કારમાં સવાર અન્ય 6ને ગંભીર ઇજાઓ થતાં 108 મારફતે પહેલા પ્રાંતિજ સિવિલ તથા ત્યાંથી વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોના નામ: લીલાબેન ગોકુલભાઈ કહાર, મંગુબેન તખાજી મકવાણા, ચંદાબેન કચરાજી મકવાણા, માયાબેન ભરતજી મકવાણા, કંકુબેન નટવરભાઈ વાઘેલા, કાશીબેન કેસાજી મકવાણા. સંજય રાવલ, ZSTV, પ્રાંતિજ.